સબસ્ક્રાઇબ કરો ઓનલી ઓફિસરને, બાજુના બેલ આઇકોનને દબાવો જેથી હરેક વિડીયોની નોટિફિકેશન તમને તમારા મોબાઈલ પર મળી રહે। નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાહુલ અને તમે જોઈ રહ્યા છો ઓનલી ઓફિસર। મિત્રો, આજે વાત કરવાની છે 26 ઓક્ટોબરનું જેટલું પણ કરંટ અફેર્સ બને છે તેની વિશે આ વિડીયોની અંદર ચર્ચા કરવાનો છું। તો મેક શ્યોર કે વિડીયો તમે લાસ્ટ તક જોતા રહો અને મારા નવા દર્શક મિત્રોને જણાવું કે તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અત્યારે સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરો અને બાજુના ઘંટી બટનને દબાવો જેથી સવારના 5 વાગે કરંટ અફેર્સના વિડીયોઝ તમને તમારા મોબાઈલ પર મળી રહે। આ વિડીયોની પીડીએફ ફાઇલ નીચે ડિસ્ક્રિપ્શનમાં દીધેલી છે, ડાઉનલોડ કરી લેજો, એકદમ ફ્રી છે, તમારે એક પણ રૂપિયો ચૂકવવાની જરૂર રહેશે નહીં। અને વિડીયોઝ પસંદ આવે તો પ્લીઝ લાઇક કરો, તમારી એક લાઇક કોઈ એક જરૂરિયાતમંદ સ્ટુડન્ટ સુધી આ વિડીયોઝ તેના સુધી પહોંચી જશે તો કોઈ જરૂરિયાતમંદ સ્ટુડન્ટની મદદ થઈ શકશે। તો અત્યારે લાઇક બટન પર ક્લિક કરવા વિનંતી। અને મિત્રો, હું અનએકેડમીની લર્નિંગ એપમાં ભણાવું છું, તો તમે અનએકેડમીની લર્નિંગ એપ ગૂગલ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેજો અથવા તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં આપેલી છે, ત્યાંથી ડાઉનલોડ કરીને તેના સર્ચ બારમાં રાહુલ જેકે લખશો જેથી ગુજરાત સરકારની કોઈપણ કોમ્પિટિટિવ એક્ઝામની તમે તૈયારી કરતા હશો તો 50થી વધારે મેં કરંટ અફેર્સના વિડીયોઝ ત્યાં અપલોડ કરેલા છે અને ગુજરાતના ઇતિહાસ રિલેટેડ 6 ભાગ મેં ત્યાં અપલોડ કરેલા છે। તમામ પ્રકારના મારા વિડીયોઝ ત્યાં જઈને ફ્રીમાં તમે જોઈ શકશો, તમારે એક પણ રૂપિયો ચૂકવવાની જરૂર રહેશે નહીં। અને આ પ્રકારની પ્રોફાઇલ દેખાશે તેની પર તમારે ક્લિક કરવાનું છે અને આ એપ્લિકેશનમાં જઈને મારી ચેનલને ફોલો કરી લેજો જેથી જ્યારે પણ વિડીયોઝ અપલોડ કરું ત્યારે તમારા ફોનની ઘંટી વાગી જાય। ત્યારબાદ મિત્રો, આજનો વિડીયો સ્ટાર્ટ કરી તો સૌથી પહેલો પ્રશ્ન આવે છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, આવનારી એક્ઝામ પૂછી શકે કે તાજેતરમાં વન ડે ક્રિકેટમાં સૌથી વધારે ફાસ્ટેજ 10,000 રન બનાવનાર વ્યક્તિનું નામ શું છે? તો તાજેતરમાં 2018માં સૌથી ફાસ્ટેજ 10,000 રન બનાવનાર એકમાત્ર ખેલાડી બન્યો છે વિરાટ કોહલી તાજેતરમાં। તો વિરાટ કોહલીએ 10,000 રન સૌથી ફાસ્ટેસ્ટ બનાવ્યા છે। તો કેટલી પારીમાં બનાવ્યા છે? તો 205 પારીમાં તેણે 10,000 રન બનાવ્યા છે મિત્રો। અને 10,000 રન કઈ ટીમ સામે બનાવ્યા છે? તો વેસ્ટ ઇન્ડિઝની સામે બનાવ્યા છે। હવે આણે વિરાટ કોહલીએ સચિન તેંડુલકરનો રેકોર્ડ તોડેલો છે 10,000 રનનો સૌથી ફાસ્ટનો। તો સચિન તેંડુલકર છે, તો સચિન તેંડુલકરે 10,000 રન કેટલી પારીમાં બનાવ્યા હતા? તો તેણે સચિન તેંડુલકરે 259 પારીમાં 10,000 રન બનાવ્યા હતા અને તે કોની સામે? તો ઓસ્ટ્રેલિયા સામે બનાવ્યા હતા। આ વસ્તુ પણ યાદ રાખજો કેમ કે ભારતનો એકમાત્ર પ્લેયર છે જેને સૌથી ફાસ્ટેસ્ટ 10,000 રન બનાવે છે તે વિરાટ કોહલી બન્યો છે। તો સૌથી પહેલો પ્લેયર કયો હતો ભારતનો જેણે સૌથી પહેલાં 10,000 રન બનાવ્યા હતા? તો સચિન તેંડુલકર। તો આ બંને પ્રશ્નો યાદ રાખજો કેમ કે કોમ્પિટિટિવ એક્ઝામમાં તમને ટ્રિકી ક્વેશ્ચન તરીકે પૂછી શકે તો આપણી પાસે હરેક ક્વેશ્ચનનો આન્સર પ્રોપર હોવો જોઈએ। તો આ પ્રશ્નમાંથી તમને એટલું વસ્તુ ખબર હોવી જોઈએ। ત્યારબાદ મિત્રો, સેકન્ડ પ્રશ્ન આવે છે કે તાજેતરમાં કઈ જગ્યાએ મેં નહીં હમ પોર્ટલ એપ લોન્ચ કરી છે, કોણે? તો તાજેતરમાં નરેન્દ્ર મોદી દ્વારા, તેનો સાચો આન્સર આવે છે નરેન્દ્ર મોદી દ્વારા તાજેતરમાં મેં નહીં હમ નામની પોર્ટલ એપ લોન્ચ કરી છે। હવે મિત્રો, નરેન્દ્ર મોદી છે તો ભારતના કેટલામાં નંબરના નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી છે? તો 14મા નંબરના છે। 2014ની ચૂંટણી કઈ જગ્યાએથી લોકસભાની ચૂંટણીથી લડીને પ્રધાનમંત્રી બન્યા હતા? તો વારાણસીથી ચૂંટણી લડીને તે પ્રધાનમંત્રી બન્યા હતા। જન્મસ્થળ શું છે? તો વડનગર કઈ જગ્યાએ છે? તો મહેસાણા કઈ જગ્યાએ છે? તો ગુજરાતમાં। તો એટલું વસ્તુ તમને નરેન્દ્ર મોદી વિશે ખબર હોવી જોઈએ। આપણે ભારત વિશે પૂછે તો ભારતની તાજેતરમાં કેટલામી લોકસભા ચાલી રહી છે? તો 16મી લોકસભા ચાલી રહી છે અને તાજેતરમાં ભારતની લોકસભા સ્પીકર કોણ છે તાજેતરમાં? તો સુમિત્રા મહાજન તાજેતરમાં લોકસભાના સ્પીકર છે। તો એટલું વસ્તુ તમને નરેન્દ્ર મોદી વિશે ખબર હોવી જોઈએ। અને તાજેતરમાં મેં નહીં હમ નામની પોર્ટલ એપ કોણે લોન્ચ કરી છે? તો નરેન્દ્ર મોદીએ કરી છે। તો આ પ્રશ્નમાંથી તમને એટલું વસ્તુ ખબર હોવી જોઈએ। ત્યારબાદ મિત્રો, સેકન્ડ પ્રશ્ન આવે છે કે તાજેતરમાં વિશ્વ વિકાસ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, આવનારી એક્ઝામ પૂછી શકે 18-19ની કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની હશે તો ડે વાઇઝ પૂછાશે કે કયો ડે ક્યારે ઉજવાયો છે? તો વિશ્વ વિકાસ દિવસ તાજેતરમાં ક્યારે ઉજવાય છે? તો 24 ઓક્ટોબરના દિવસે તાજેતરમાં વિશ્વ વિકાસ દિવસ ઉજવવામાં આવ્યો છે। હવે મિત્રો, વિશ્વ વિકાસ દિવસ છે તો વિશ્વ વિકાસ દિવસને ઇંગ્લિશમાં શું કહેવાય એ પણ યાદ રાખજો કેમ કે કોમ્પિટિટિવ એક્ઝામમાં ઇંગ્લિશમાં પણ પૂછી શકે અને ગુજરાતીમાં પણ પૂછી શકે તો આપણી પાસે પ્રોપર આન્સર હોવો જોઈએ। તો વિશ્વ વિકાસ દિવસને ઇંગ્લિશમાં શું કહેવાય? તો વર્લ્ડ ડેવલપમેન્ટ ઇન્ફોર્મેશન ડે। ફરીથી બોલું છું મિત્રો, વિશ્વ વિકાસ દિવસને શું કહેવામાં આવે છે ઇંગ્લિશમાં? તો વર્લ્ડ ડેવલપમેન્ટ ઇન્ફોર્મેશન ડે ને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે। ત્યારબાદ મિત્રો, પ્રશ્ન આવે છે કે તે વિશ્વ વિકાસ દિવસ તાજેતરમાં 24 ઓક્ટોબરના દિવસે ઉજવવામાં આવ્યો છે। તો આ પ્રશ્નમાંથી તમને એટલું વસ્તુ ખબર હોવી જોઈએ। ત્યારબાદ મિત્રો, સેકન્ડ પ્રશ્ન આવે છે કે તાજેતરમાં સીબીઆઈના નવા નિર્દેશક તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે મિત્રો। 18-19ની કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની તમે તૈયારી કરતા હશો તો ગુજરાત સરકારની કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હશો તો સીબીઆઈ રિલેટેડ પૂછાશે અને દર એક્ઝામમાં પૂછાય છે। તો સીબીઆઈના તાજા નવા નિર્દેશક તરીકે કોની નિમણૂક થઈ?
તો તાજેતરમાં એમ નાગેશ્વર રાવની તાજેતરમાં નવા CBIના નવા નિર્દેશક તરીકે નિમણૂક થઈ છે. આની પહેલાં કોણ હતું એ પણ યાદ રાખો. તો આની પહેલાં હતું મિત્રો આલોક વર્મા, જેને રજા પર મોકલવામાં આવ્યો છે તાજેતરમાં CBI દ્વારા, અને તેનો કાર્યકાળ સમાપ્ત થાય છે નવેમ્બર 2018માં. તો તાજેતરમાં તેને રજા પર મોકલવામાં આવ્યો છે અને તેની જગ્યાએ CBIના નવા નિર્દેશક તરીકે નિમણૂક પામેલા છે એમ નાગેશ્વર. મિત્રો હવે મિત્રો CBI છે, તો CBI ઉપરથી પ્રશ્ન બને કે મિત્રો કે CBI છે તો CBI ઉપરથી પ્રશ્ન બને કે CBIનું ફૂલ ફોર્મ શું છે એ યાદ રાખો. તો તમે નીચે જોઈ રહ્યા છો તમારા ટીવી સ્ક્રીન પર, આ છે CBIનું ફૂલ ફોર્મ શું છે, તો સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન. ફરીથી બોલું છું મિત્રો, CBIનું ફૂલ ફોર્મ શું છે, તો CBIનું ફૂલ ફોર્મ છે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન. આ ફૂલ ફોર્મ જરૂરથી યાદ રાખજો. સ્પેલિંગ જરૂરથી મિત્રો જોઈ લેજો, કેમ કે કોમ્પિટિટિવ એક્ઝામમાં સ્પેલિંગમાં કોઈ મિસ્ટેક કરીને ઓપ્શનમાં આપેલું હોય તો તમારે સ્પેલિંગ પ્રોપર તમારી પાસે હોવો જોઈએ. અધરવાઇઝ તમે સ્પેલિંગ વાઇઝ તમે જો ખબર નહીં હોય કે આખું ફૂલ ફોર્મ નામ તો તમારે ખબર છે કે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન થાય છે, પણ તમને ઓપ્શનમાં જ્યારે 4 ઓપ્શન દેવામાં આવશે ત્યારે સ્પેલિંગમાં એકાદો આ સેન્ટ્રલ છે તો સેન્ટ્રલની ઈ કરી દેવામાં આવે, તો એ પણ તમને ખબર હોવી જોઈએ કે ઈ નો આવે એ આવે. તો એટલું પ્રશ્નમાંથી તમને ખબર હોવી જોઈએ. તેથી પ્રોપર ઇન્ફોર્મેશન સાથે તૈયારી કરી, જેથી કોઈ પણ પેપર સેટર કોઈ પણ રીતે પ્રશ્ન પૂછે આપણી પાસે પ્રોપર એનો આન્સર હોવો જોઈએ અને આપણે સરળતાથી 1 માર્ક્સ મેળવી શકીએ. ત્યારબાદ મિત્રો CBI છે તો CBIની સ્થાપના ક્યારે થયેલી એ પણ યાદ રાખજો. તો 1941ના રોજ CBIની સ્થાપના થયેલી. તેનું ફૂલ ફોર્મ યાદ રાખજો, સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન. ત્યારબાદ તેનું હેડક્વાર્ટર કઈ જગ્યાએ છે, તો ન્યૂ દિલ્હીમાં છે મિત્રો. તો એટલું વસ્તુ તમને CBI વિશે ખબર હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો સેકન્ડ પ્રશ્ન આવે છે કે તાજેતરમાં રિઝર્વ બેંક ઓફ RBI કઈ પેમેન્ટ બેંકના નવા ખાતા પર પ્રતિબંધ લગાવ્યું છે તાજેતરમાં. તો તાજેતરમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ તાજેતરમાં કઈ બેંક પર નવા ખાતા ખોલવા પર પ્રતિબંધ મૂક્યું છે, તો ફંડો પેમેન્ટ બેંક પર તાજેતરમાં રિઝર્વ બેંક ઓફ ફિન્ડો બેંક પેમેન્ટ બેંક પર તાજેતરમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પ્રતિબંધ મૂક્યો છે. હવે મિત્રો આ ફિન્ડો પેમેન્ટ બેંક છે, શા માટે આ રિઝર્વ બેંકે આ પેમેન્ટ બેંક પર પ્રતિબંધ લગાવ્યો છે, તો આની લેવડ દેવડની મિત્રો દરરોજની ક્ષમતા હોય છે 1 લાખ સુધીની, પણ એને 1 લાખ સુધી કરતાં પણ વધારે ઘણા ખાતા હતા, તેમાં 1 લાખથી પણ વધારે લેવડ દેવડની થતી હતી. તેથી આ ફિન્ડો પેમેન્ટ બેંકને રદ કરવામાં આવ્યું હતું અને તેને તેના ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યું હતું, પણ તાજેતરમાં તે પ્રતિબંધ લગાડવામાં આવ્યું હતું. તો ફિન્ડો પેમેન્ટ બેંકને તાજેતરમાં રિઝર્વ બેંકને પેમેન્ટ બેંક ખાતામાં નવા ખાતા ખોલવા પર પ્રતિબંધ લગાડ્યું છે. હવે આ પેમેન્ટ બેંક છે મિત્રો, તો આ પેમેન્ટ બેંક અહીં જો ઓપ્શન આપેલો છે આપણને, તો પેમેન્ટ બેંક છે તો ભારતમાં કેટલી પેમેન્ટ બેંક ચાલી રહી છે તાજેતરમાં એ પણ યાદ રાખજો. તો તાજેતરમાં 5 પેમેન્ટ બેંક ચાલી રહી છે. તો 5 પેમેન્ટ બેંક ચાલી રહી છે, કઈ પેમેન્ટ બેંક ચાલી રહી છે એ પણ યાદ રાખો. તો પહેલી પેમેન્ટ બેંક છે પેટીએમ પેમેન્ટ બેંક, યાદ રાખજો એ. ત્યારબાદ સેકન્ડ પેમેન્ટ બેંક આવે છે તો એરટેલ પેમેન્ટ બેંક. ત્યારબાદ સેકન્ડ પ્રશ્ન આવે છે કે ફિન્ડો પેમેન્ટ બેંક. ત્યારબાદ ચોથી બેંક છે તે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક. અને ત્યારબાદ થર્ડ જે 5મા નંબરની પેમેન્ટ બેંક છે તે આદિત્ય બિરલા આઈડિયા પેમેન્ટ બેંક. તો આ 5 પ્રકારની પેમેન્ટ બેંક ઇન્ડિયામાં ચાલે છે. તો આ ત્રણેય બધી બેંક વિશે તમને આઈડિયા હોવી જોઈએ. એ કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછી શકે કે તાજેતરમાં ભારતમાં કેટલી પેમેન્ટ બેંક ચાલી રહી છે, તો 5 પેમેન્ટ બેંક ચાલી રહી છે ઓપ્શનમાં આપેલું હોય તો તમામ પ્રકારના નામ તમને ખબર હોવા જોઈએ. તો આ પ્રશ્નમાંથી તમને એટલું વસ્તુ ખબર હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો સેકન્ડ પ્રશ્ન આવે છે કે તાજેતરમાં રક્ષા મિસાઇલ પ્રણાલી માટે ભારતે કયા દેશ સાથે હસ્તાક્ષર કર્યું છે તાજેતરમાં. તો તાજેતરમાં ભારતે રક્ષા મિસાઇલ માટે ઇઝરાયલ સાથે હસ્તાક્ષર કરેલું છે મિત્રો. હવે ઇઝરાયલ છે તો સૌથી પહેલાં આપણે મેપ જોઈ લઈએ ઇઝરાયલનો. તો આ રહ્યો ઇઝરાયલનો મેપ. ત્યારબાદ પ્રશ્ન બને કે ઇઝરાયલની કેપિટલ શું છે, તો જેરુસલમ તાજેતરમાં કેપિટલ છે ઇઝરાયલની. ત્યારબાદ PM કોણ છે ઇઝરાયલના, તો બેન્જામિન નેતન્યાહુ તાજેતરમાં ઇઝરાયલના પ્રધાનમંત્રી છે. ત્યારબાદ ઇઝરાયલની કરન્સી શું છે, તો ઇઝરાયલની કરન્સી છે ન્યૂ સેલ, તાજેતરમાં ઇઝરાયલની કરન્સી છે. તો એટલું વસ્તુ તમને ઇઝરાયલ વિશે ખબર હોવી જોઈએ. અને તાજેતરમાં રક્ષા મિસાઇલ પ્રણાલી માટે ભારતે કયા દેશ સાથે હસ્તાક્ષર કરેલો છે, તો ભારતે ઇઝરાયલ સાથે હસ્તાક્ષર કરેલો છે. તો આ પ્રશ્નમાંથી તમને એટલું વસ્તુ ખબર હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો કાલના વિડીયોના પ્રશ્ન હતા કે વોલીબોલમાં કેટલા ખેલાડી હોય છે, તો વોલીબોલમાં ખેલાડી હોય છે 6 ખેલાડી હોય છે મિત્રો. ત્યારબાદ સેકન્ડ પ્રશ્ન હતો કે બાસ્કેટબોલમાં કેટલા ખેલાડી હોય છે, તો બાસ્કેટબોલમાં ખેલાડી હોય છે 5 ખેલાડી હોય છે મિત્રો. ત્યારબાદ કબડ્ડીમાં કેટલા ખેલાડી હોય છે, તો કબડ્ડીમાં ટોટલ 7 ખેલાડી કબડ્ડીમાં હોય છે.
તો ઘણા બધા સ્ટુડન્ટે આનો સાચો આન્સર આપેલો હતો મિત્રો. તો થેન્ક યુ સો મચ મિત્રો. આવી રીતના ફીડબેક કરતા રહેજો જેથી મને પણ વધારે મોટિવેશન મળે અને તમારી માટે નોન સ્ટોપ ડેઈલીઝ કરંટ અફેર્સના વિડીયોઝ તમારી માટે લાવતો રહે. તમારો કોઈ પણ ડાઉટ્સ હોય અથવા તમારો કોઈ સુઝાવ હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો. 24 કલાકની અંદર રિપ્લાય કરવાની કોશિશ કરી. અને વિડીયોઝ પસંદ આવે તો પ્લીઝ મિત્રો, આજનો વિડીયોનો ટાર્ગેટ છે 600 લાઇકનો. 600 લાઇક કરી તમારી માટે આસાન છે. વધારે લોકો સુધી લાઇક પહોંચે એની માટે 1 લાઇક તો તમારી બને છે મિત્રો. અત્યારે જ લાઇક બટન પર ક્લિક કરો જેથી કોઈ જરૂરિયાતમંદ સ્ટુડન્ટ સુધી આ વિડીયોઝ તેના સુધી પહોંચી જશે. તો કોઈ જરૂરિયાતમંદ સ્ટુડન્ટની મદદ થઈ શકશે, એની દુઆ મળી રહેશે. તો પ્લીઝ અત્યારે લાઇક બટન પર ક્લિક કરો વિનંતી. અને મારા નવા દર્શક મિત્રોને જણાવો કે તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય, અત્યારે સબસ્ક્રાઇબ કરો જેથી સવારના 5 વાગે ડેઈલી કરંટ અફેર્સના વિડીયો તમને તમારા મોબાઈલ પર મળી રહે. એકદમ ફ્રી, તમારે 1 પણ રૂપિયા ચૂકવવાની જરૂર રહેશે નહીં. તમે ડેઈલીમાં મારે ચેનલ પર 10 થી 12 મિનિટનો અથવા તો 15 મિનિટનો વિડીયો જોશો. તમારે કોઈ પણ જાતના ન્યૂઝ ચેનલ વાંચવાની જરૂર નહીં રહે, તમારે કોઈ પેપર વાંચવાની જરૂર નહીં રહે અથવા તમારે કોઈ રેડિયો સાંભળવાની જરૂર રહે નહીં. તેની તમામ પ્રકારની શ્યોરિટી આપવામાં આવે છે આ વિડીયો ચેનલ ઉપરથી. કેમ કે તમામ પ્રકારના જે ફેક્ટ દેશ અને દુનિયામાં થઈ રહ્યા છે તેને રિલેટેડ કરંટ ટોપિકને ધ્યાનમાં રાખીને હું વિડીયોઝ બનાવું છું જેથી તમારે ઓછી મહેનતે સારું એવું પરિણામ કરંટ અફેર્સમાં તમને મળી રહે. તો ત્યારબાદ મિત્રો આજના વિડીયોનો પ્રશ્ન છે કે આઈપીસીની કલમ 304માં શું જણાવ્યું છે? તો આત્મહત્યા, બેદરકારીથી મૃત્યુ, ખૂન કરવું, બ્લેકમેલિંગ. ત્યારબાદ સેકન્ડ પ્રશ્ન આવે છે કે ગેરકાયદેસરની મંડળીમાં કેટલા સભ્યો હોવા જોઈએ? તો 4, 3, 5 થી વધુ, 7 થી વધુ. ત્યારબાદ સેકન્ડ પ્રશ્ન આવે છે કે હેલ્મેટ પહેરવાની જોગવાઈ આઈપીસીની કઈ કલમમાં છે? તો MV 126, MV 127, MV 128 અને MV 129. તો આ ત્રણેય ક્વેશ્ચન આન્સર તમારે નીચે કોમેન્ટ બોક્સમાં લખીને મને મોકલવાનું છે. 24 કલાકની અંદર રિપ્લાય કરીને વિડીયોઝ પસંદ આવે તો પ્લીઝ લાઇક કરજો મિત્રો. આજનો લાઇકનો ટાર્ગેટ છે 600 લાઇકનો. જેમ લાઇક મને વધારે મળતી રહેશે તો વધારે લોકો સુધી આ વિડીયોઝ પહોંચશે તો મને પણ વધારે મોટિવેશન મળશે અને તમારી માટે નોન સ્ટોપ સવારના 5 વાગે કરંટ અફેર્સના વિડીયો તમારી માટે હું લાવતો રહ્યો. અને મારા 9-10 મિત્રોને જણાવો કે તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય, સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરો અને બાજુના ઘંટી બટનને દબાવો જેથી સવારના 5 વાગે કરંટ અફેર્સના વિડીયોઝ તમને તમારા મોબાઈલ પર મળી રહે. એકદમ ફ્રી, તમારે 1 પણ રૂપિયા ચૂકવવાની જરૂર રહેશે નહીં. તમારો કિંમતી સમય આપીને મારો વિડીયો જોવા માટે ધન્યવાદ. હું આશા કરું કે તમારો દિવસ આજનો ખૂબ જ સરસ જાય. તમારી આવનારી એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક એન્ડ થેન્ક્સ ફોર ધ વોચિંગ ધ વિડીયો.